હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હવે ઠંડીની સરસ સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આજે આપણે ઠંડીમાં સરસ બહાર લારી પર મળે એવી જ ગરમા ગરમ આલુ મટર સેન્ડવિચ બનાવીશું. તો આલુ મટર સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ કઈ સામગ્રી જોઈશે એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણે અહીંયા બાફેલા બટાકા લીધેલા છે. અત્યારે આપણે વધારે ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલા માટે આપણે અત્યારે અંદાજિત અડધા કિલા જેટલા બટાકા છે એને બાફી અને છાલ ઉતારીને કમ્પ્લીટ રાખ્યા છે. ત્યારબાદ અહીંયા મેં એક પેકેટ આ રીતે જે આપણે વ્હાઈટ બ્રેડ આવે છે એ બ્રેડ લીધેલી છે. ત્યારબાદ અહીંયા મેં 3 નંગ આ રીતે સમારી અને કાંદા લીધેલા છે. ત્યારબાદ અહીંયા મેં અંદાજિત 100 ગ્રામ વટાણા છે એને ખુલ્લા જ મીઠું નાખી અને બાફી લીધા છે. ત્યારબાદ લીલા ધાણા સમારીને લીધા છે. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. ત્યારબાદ લીંબુનો રસ લીધેલો છે, ખાંડ લીધેલી છે અને અહીંયા વઘાર માટે અને સેન્ડવિચને શેકવા માટે ઓઇલ લીધેલું છે અને બેઝિક મસાલા લીધેલા છે. તો ચાલો મિત્રો આપણે સેન્ડવિચ બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો આપણે જે અહીંયા બટાકા લીધેલા છે એ બટાકા મેં બાફતી વખતે એમાં મીઠું એડ કરેલું છે, બરાબર, અને છાલ ઉતારીને કમ્પ્લીટ કર્યા છે. હવે આપણે એને હાથ વડે આ રીતે મસળી લઈશું અને પછી આપણે જે સેન્ડવિચ માટેનો મસાલો છે એ વઘાર કરીને રેડી કરીશું. તો પહેલાં હું આ રીતે બધા બટેકાને મસળી લઉં છું હાથ વડે. તો હવે મિત્રો આપણે આ રીતે બટાકા જે બાફેલા હતા એને સ્મેશ કરીને રેડી કરી લીધા છે. હવે આપણે જે આલુ મટર સેન્ડવિચ બનાવવાની છે એનો મસાલો રેડી કરીએ. તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું. ત્યારબાદ આપણે એમાં મસાલો બનાવવા માટે ઓઇલ એડ કરીશું. તો અંદાજિત આપણે અહીંયા 2 ચમચા જેટલું ઓઇલ છે એ લઈએ છીએ. તો મિત્રો આપણું તેલ છે એ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વઘાર માટે અહીંયા જે આખું જીરું આવે એ નાની 1 ચમચી આખું જીરું આપણે એડ કરીશું. જીરું થોડું સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ½ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે એમાં જે આપણે કાંદા લીધેલા હતા એ એડ કરી દઈશું. કાંદાને તેલમાં સારી રીતે આ રીતે આપણે સાંતળીશું. હવે ગેસની ફ્લેમ ફરીથી ફાસ્ટ કરી દઈશું. ત્યારબાદ કાંદા આપણા જલ્દીથી ચડી જાય અને ગોલ્ડન બ્રાઉન થાય એના માટે આપણે એમાં અત્યારે 1 નાની ચમચી મીઠું એડ કરીશું. ત્યારબાદ 1 નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે જે ડુંગળી છે એને સારી રીતે તેલમાં સાંતળીશું. જો અહીંયા તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે થોડી સંતળાઈ ગઈ છે, ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે આપણે આદુ મરચીની પેસ્ટ છે એડ કરીશું. અત્યારે હું અંદાજિત મોટી 2 ચમચી જેટલી આદુ મરચીની પેસ્ટ છે એડ કરીશું. જો તમે અહીંયા આદુ મરચીનો ઉપયોગ તમે ન કરવો હોય તો તમે સૂકો જે લાલ મરચાંનો પાવડર આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ ગ્રીન જે આદુ મરચી છે એનાથી વધારે સારો ટેસ્ટ આવે છે. બધું સારી રીતે મિક્સ કર્યા બાદ થોડી વાર આપણે આ જ રીતે તેલમાં ઓનિયનને સંતળાવા દઈશું. હવે તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે સરસ રીતે સંતળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું આ સ્ટેજ પર અને ત્યારબાદ આપણે એમાં જે બાફીને બટાકા આપણે સ્મેશ કરીને માવો રેડી કર્યો છે આપણે એ અંદર એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુ છે જે એને સરસ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ છે એ આપણે આ સ્ટેજ પર સ્લો જ રાખીશું, નહીં તો આપણો જે બટાકાનો માવો છે એ તળિયે બેસી જવાની થોડી બીક રહેશે.
બધી જ વસ્તુ આ રીતે સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણું જે મિશ્રણ છે બનીને રેડી થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે જો તમે ગળપણ તમારે ન જોઈતું હોય તો તમે સુગર છે એવોઇડ કરી શકો છો, પણ અત્યારે આપણે એક મોટી ચમચી જેટલી સુગર છે એડ કરીએ છીએ. અને અહીંયા મેં 2 લીંબુનો રસ છે લીધેલો છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે જે 100 ગ્રામ વટાણા છે એને બાફીને રેડી કર્યા હતા એ પણ આપણે અહીંયા એડ કરી દઈશું. ત્યારબાદ જે લીલા ધાણા છે એ આપણે ઉપરથી એડ કરી દઈશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ છે સ્લો જ રાખીશું. સ્લો ફ્લેમ પર જ આપણે બધું મિક્સ કરીશું. મેં બટાકા બાફતી વખતે તેમાં મીઠું એડ કરેલું, અને આપણે કાંદા સાતળતી વખતે પણ એમાં એક નાની ચમચી મીઠું એડ કરેલું છે. એટલે હવે આપણે ટેસ્ટ કરી અને જો જરૂર લાગે તો આપણે ઉપરથી થોડું મીઠું એડ કરી શકીએ છીએ. આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણો આલુ મટર સેન્ડવિચનો મસાલો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આગળ સેન્ડવિચ કઈ રીતે બનાવીએ એવું બતાવું છું. તો મિત્રો, હવે આપણો જે આલુ મટર ગ્રીલ સેન્ડવિચનો મસાલો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સેન્ડવિચ છે કઈ રીતે ભરવાની, જો અહીંયા તમારે સેન્ડવિચની જે સ્લાઇસ છે બ્રેડની એના પર તમારે ગ્રીન ચટણી લગાવીને ભરવું હોય તો પણ ભરી શકો છો, ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો, પણ અત્યારે આપણે સિમ્પલ જ બનાવીએ છીએ. તો આ રીતે આપણે જે મસાલો હતો એ સ્પ્રેડ કરવાનો છે. આખી બ્રેડની સ્લાઇસ પર સરસ રીતે સ્પ્રેડ થઈ જાય એટલી ક્વોન્ટિટીમાં આપણે લઈશું. અને આ રીતે એક સ્પૂનની મદદથી સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું આખી બ્રેડ પર. તમે આમાં ચીઝ કે એવું કોઈ પણ વસ્તુ તમારે એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે આખી બ્રેડ પર સરસ રીતે આપણે મસાલો સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ બીજી એક સ્લાઇસ રહી અને એને આ રીતે કવર અપ કરી દઈશું. આ રીતે આપણે બીજી સેન્ડવિચ પણ ભરી લઈશું. તો હવે મિત્રો, આપણી જે સેન્ડવિચ છે આ રીતે સરસ મસાલો ભરાઈને રેડી થઈ ગયો છે. અને આ બાજુ આપણે એને શેકવા માટે તેલ લીધેલું છે. અને અત્યારે હું જે હેન્ડ ટોસ્ટર આવે એ જ લઈ રહી છું. તમારે જો ઇલેક્ટ્રિક ટોસ્ટર હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એના કરતાં આમાં છે એ સરસ શેકાય છે. તો આપણે સેન્ડવિચને શેકવા માટે ગેસ ઓન કરીશું અને સ્લાઇસ જે ટોસ્ટર છે એને આ રીતે ગરમ કરવા મૂકી દઈશું. થોડું ગરમ થાય ત્યારબાદ આપણે એમાં ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને આ રીતે જ્યારે તમે પહેલી સેન્ડવિચ જ્યારે તમે શેકો ત્યારે આ રીતે ટોસ્ટરમાં ઓઇલ લગાવી દેવાનું, જેથી આપણી સેન્ડવિચ છે એ એકેય સાઈડ ચીપકે નહીં. ત્યારબાદ આ રીતે ટોસ્ટરને ફેરવી અને બીજી સાઈડ પણ આપણે લગાવી લઈશું. અને ટોસ્ટરને આપણે જ્યારે સેન્ડવિચ અંદર શેકાવા માટે મૂકીએ ત્યારે ખાસ ટોસ્ટરમાં એકદમ ગરમ થયેલું હોવું જોઈએ, નહીં તો આપણી જે સેન્ડવિચ છે એમાં ચોંટી જશે. તો આપણે એને સરસ ગરમ કરી લઈએ. હવે આપણું ટોસ્ટર છે એ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે એક સ્લાઇસ લઈ અને એને આ રીતે અંદર મૂકી દઈશું. અહીંયા આપણે જે આપણું ટોસ્ટરની સાઇઝ હોય એ પ્રમાણે જ આપણે બ્રેડની સ્લાઇસ લઈશું. ત્યારબાદ આપણે ઉપરથી આ રીતે ઓઇલ લગાવી દઈશું આખી સ્લાઇસ પર. અહીંયા તમે બટર અથવા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આ રીતે આપણે જે ટોસ્ટર છે એને બંધ કરી દઈશું. પછી આપણે આ રીતે એને પલટી દઈશું. ત્યારબાદ આ બાજુથી આપણે ફરીથી એને ખોલી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને આ બાજુ પણ આપણે થોડું ઓઇલ લગાવી દઈશું. અહીંયા તમે વિધાઉટ ઓઇલ પણ શેકી શકો છો. આ રીતે લગાવી દઈશું. ત્યારબાદ આપણે એને બંધ કરી દઈશું અને ગેસની ફૂલ ફ્લેમ પર આપણે એને ફેરવીને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન શેકી લઈશું. સેન્ડવિચ આપણી જ્યારે શેકાય ત્યારે આપણે એક સાઈડ નહીં મૂકતા બંને બાજુ કન્ટિન્યુ ફેરવતા રહેશું અને વચ્ચે આ રીતે ખોલીને જોતા રહેશું, જેથી દાજવાનો ડર ન રહે.
તમે જોઈ શકો છો એક બાજુથી આપણી જે સેન્ડવિચ છે એ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે મિત્રો તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ છે બંને બાજુથી સરસ રીતે આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી જ સેન્ડવિચ છે એ બનાવીને રેડી કરી લઈશું. તો મિત્રો આપણી જે આલુ મટર સેન્ડવિચ છે આ રીતે સરસ બધી ગ્રીલ થઈને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો મિત્રો આપણી આલુ મટર સેન્ડવિચ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે મેં એને ધાણા મરચાં અને ફુદીનાની ગ્રીન ચટણી જોડે અને ખજૂર આંબલીની ચટણી જોડે સર્વ કરી છે. તમે ટોમેટો કેચઅપ પણ લઈ શકો છો. તો લારી પર મળે એવી જ ગરમા ગરમ આલુ મટર સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. મિત્રો તમને મારી આજની રેસીપી કેવી લાગી? મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.